સચિનમાં આવેલી તુલસી હોટલના કોન્ફરન્સ હોલમાં વિરેન સુરતી દ્વારા મોટિવેશનલ સ્પીકર અને પબ્લિક સ્પીકિંગ કોચનો સેમિનાર આયોજન કરવામાં આવ્યો હતો. સચિનમાં આવેલી તુલસી હોટલના કોન્ફરન્સ હોલમાં સ્ટેજનો ડર ભગાવવા અને આત્મવિશ્વાસ વધારી સફળ વક્તા બનવા માટે મોટિવેશનલ સ્પીકર અને પબ્લિક સ્પીકિંગ કોચ વિરેન સુરતી દ્વારા એક સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં લોકોને સ્ટેજ પર જઈ લોકોની સામે ખુદને કેવી રીતે પ્રેઝન્ટ કરવું અને કેવી રીતે ખુદની વાતો લોકો સુધી સફળ રીતે પહોંચાડી શકાય તે માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મોટિવેશનલ સ્પીકર વિરેન સુરતીએ જણાવ્યું કે બધા જ લોકો બોલી શકે છે અને બોલવા માંગે છે, પણ તેમની અંદરનો ડર તેમને બોલવા દેતું નથી. તો કેવી રીતે એ ડરને કાઢી લોકો વચ્ચે પોતાની વાતો રજૂ કરી શકાય અને લોકચાહિતા સ્પીકર બની શકાય તે માટેની તાલીમ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સચિન વિસ્તારના પુરુષો, મહિલાઓ સહિત બાળકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા લોકોના અંદરથી સ્ટેજનો ડર ભગાવવા માટેની માહિતી આપવામાં આવી હતી. વિરેન સુરતી દ્વારા સુરત રેલવે સ્ટેશન નજીક આવેલી ઓરેન્જ હોટેલની હોલમાં તારીખ 14 અને 15 એક કાર્યક્રમ યોજવામાં આવશે, જેમાં લોકોને ત્યાં સ્ટેજ પર બોલાવી પ્રાયોગિક તાલીમ આપવામાં આવશે, જેનાથી લોકોના અંદરનું સ્ટેજ પર સ્પીચ આપવાનો ડર નીકળી શકે. બ્યુરો રિપોર્ટ, એસ24 ન્યૂઝ, સુરત.